ઓનલાઈન ટીચિંગમાં આજે આપણે ધોરણ 5 કોમ્પ્યુટર વિષયમાં પાઠ ત્રીજો અને પાઠ બીજો એટલે કે પાઠ બીજો અને ત્રીજોનું સ્વાધ્યાય સાથે આપેલું છે. સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર 17 ઉપર આપણે સ્વાધ્યાય પોથી જોઈશું. તો સૌથી પહેલી ખાલી જગ્યા છે સૌથી પહેલી ખાલી જગ્યા આવે છે કે ખાલી જગ્યા કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ કરે છે. બે વિકલ્પ આપેલા છે, ALU કે CPU. તો તેનો જવાબ આવશે CPU. એટલે CPU ની નીચે લાઈન કરો. ત્યારબાદ બીજો પ્રશ્ન એટલે કે બીજી ખાલી જગ્યા. બીજી ખાલી જગ્યા છે RAM અને ROM. એ ખાલી જગ્યા છે પ્રાઇમરી મેમરી છે કે સેકન્ડરી મેમરી છે? તો તેનો જવાબ આવશે પ્રાઇમરી મેમરી. તો અહીંયા પ્રાઇમરી મેમરીની નીચે લાઈન કરવાની છે. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા, પ્રાઇમરી મેમરી એ ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. જવાબમાં ઇન્ટરનલ મેમરી આવે કે એક્સટર્નલ મેમરી આવે? તો એમાં જે જવાબ આવતો હોય તે જવાબ તમારે લખવાનો છે. તો તેનો સાચો જવાબ આવશે ઇન્ટરનલ. તો આપણે ઇન્ટરનલની નીચે લાઈન કરીશું. ત્યારબાદ આગળ જોઈએ ચોથી ખાલી જગ્યા. ખાલી જગ્યામાં 0 કે 1 માત્ર 2 જ અંકો હોય છે. બીટમાં 2 અંકો હોય કે બાઇટમાં? તો તેનો જવાબ આવશે બીટમાં. કયો જવાબ આવશે? બીટ. આ જવાબ છે એ ખોટો છે. અહીંયા આવશે બીટ આવશે. શું આવશે? બીટ. ત્યારબાદ આગળ પાંચમી ખાલી જગ્યા RAM એટલે ખાલી જગ્યા રેન્ડમ એક્સક્યુલર મેમરી કે રેન્ડમ એક્સેસ મેમરી? તો જેનો જવાબ આવશે રેન્ડમ એક્સેસ મેમરી. તો રેન્ડમ એક્સેસ મેમરીની નીચે લાઈન કરી દો. ત્યારબાદ આગળ છઠ્ઠી ખાલી જગ્યા ROM એટલે ખાલી જગ્યા રીડ ઓનલી મેમરી કે રીડ ઓવર મેમરી? તો તેનો જવાબ આવશે રીડ ઓનલી મેમરી. તો રીડ ઓનલી મેમરીની નીચે તમારે લાઈન કરી દેવાની છે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા સેકન્ડરી મેમરી એ ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો તેનો જવાબ આવશે શું જવાબ આવશે? તો તેનો જવાબ આવશે એક્સટર્નલ મેમરી તરીકે પણ ઓળખાય છે. જો તમને માઉસ એરો ન ફાવતો હોય તો આપણે હાઇલાઇટર કરી લઈએ. તો આ માઉસ એરાનું હાઇલાઇટ ગોતવા માટે આપણે માઉસ લખીશું. ત્યારબાદ એનું હાઇલાઇટર છે એ ચાલુ કરી લઈએ. ત્યારબાદ આગળ જોઈએ આઠમી ખાલી જગ્યા. ખાલી જગ્યા એ એક્સટર્નલ સ્ટોરેજ માટેનું સાધન છે. RAM કે હાર્ડ ડિસ્ક? તો તેનો જવાબ આવે છે હાર્ડ ડિસ્ક. તો હાર્ડ ડિસ્કની નીચે લાઈન કરી દેવાની રહેશે. ત્યારબાદ નવમી ખાલી જગ્યા. ખાલી જગ્યા એ સૌથી નાનું સ્ટોરેજ માટેનું સાધન છે. CD કે USB ફ્લેશ ડ્રાઈવ? તો જવાબ આવશે USB ફ્લેશ ડ્રાઈવ. ત્યારબાદ આગળ દસમી ખાલી જગ્યા. ખાલી જગ્યા એ CD કે DVD કરતા વધારે ડેટા સંગ્રહી શકે છે. તો તેનો જવાબ આવે છે હાર્ડ ડિસ્ક. ત્યારબાદ આગળ જોઈએ 11મી ખાલી જગ્યા. CPU એક પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ પર મૂકવામાં આવે છે જેને ખાલી જગ્યા કહે છે. તો તેને હાર્ડ ડિસ્ક નો આવે. આનો જવાબ આવે છે મધરબોર્ડ કહે છે. શું આવે જવાબ? એનો જવાબ આવશે મધરબોર્ડ. ત્યારબાદ આગળ 12મી ખાલી જગ્યા. ખાલી જગ્યા કોમ્પ્યુટરની અંદર થતી બધી જ ક્રિયાઓનું સંચાલન કરે છે. તો તેનો જવાબ આવે છે કંટ્રોલ યુનિટ. તો કંટ્રોલ યુનિટની નીચે લાઈન કરી દેવાની છે. ત્યારબાદ 13મી ખાલી જગ્યા. ગણિત તથા તર્કના બધા જ કાર્ય ખાલી જગ્યા દ્વારા થાય છે. એનો જવાબ આવે છે ALU. ગણિત અને તર્કના બધા કાર્ય શેમાં થાય? ALU માં. ALU નું પૂરું નામ શું થાય? એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ. ત્યારબાદ 14મી ખાલી જગ્યા. બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ ખાલી જગ્યામાં થાય છે. તો તેનો જવાબ આવશે મેમરી. મેમરીની નીચે લાઈન કરી દો. ત્યારબાદ ખાલી જગ્યા એ અસ્થાયી મેમરી છે. તો આમાંથી અસ્થાયી મેમરી કઈ છે?
તો કે રેમ છે એ અસ્થાયી મેમરી છે। ત્યારબાદ 16મી ખાલી જગ્યામાં ડેટા વીજ ધબકારાના સ્વરૂપમાં સંગ્રહાય છે તો એનો જવાબ આવશે રેમ। ત્યારબાદ 17મી ખાલી જગ્યા રેમમાં ખાલી જગ્યાના ઉપયોગ દ્વારા માહિતીનો સંગ્રહ થાય છે તો તેનો જવાબ આવે છે બિટ્સ દ્વારા। ત્યારબાદ 8 બીટના સમૂહને ખાલી જગ્યા કહે છે તો તેનો જવાબ આવે છે 8 બીટના સમૂહને બાઇટ કહે છે। ત્યારબાદ 19મી ખાલી જગ્યા એ પ્રોગ્રામનો એ સંગ્રહ છે જે કોમ્પ્યુટરને કઈ રીતે કામ કરવું તેની સૂચના આપે છે તો તેનો જવાબ આવે છે રોમ। રોમનું પૂરું નામ થશે રીડ ઓનલી મેમરી। ત્યારબાદ 20મી ખાલી જગ્યા એ અસ્થાયી સંગ્રહ માટેનું સાધન છે તો તેનો જવાબ આવે છે હાર્ડ ડિસ્ક અસ્થાયી સંગ્રહ એટલે કે સેકન્ડરી મેમરી માટે। ત્યારબાદ પ્રશ્ન 2 એક વાક્યમાં વ્યાખ્યા આપો એમાં પહેલો પ્રશ્ન આવે છે પેટા પ્રકારમાં ચિપ। ચિપ શું છે તો કે સિલિકોનનો એક નાનકડો ટુકડો છે એટલે કે સિલિકોન ધાતુ આવે છે એ ધાતુનો એક નાનકડો ટુકડો છે જેના પર અનેક ઇલેક્ટ્રોનિક સર્કિટ ફિટ કરેલી હોય છે। ચિપ કેવડી હોય તો કે તમારી નાની સ્કેલ હોય ને એના જેવડી હોય છે। ત્યારબાદ બીજું ઓપ્શન આવે બીજું છે બાઇનરી સિસ્ટમ। બાઇનરી સિસ્ટમ એટલે તો કે 0 અને 1 માત્ર બે જ અંકોનો ઉપયોગ કરવાની પદ્ધતિને બાઇનરી સિસ્ટમ કહે છે તો આનો જવાબ આ આવે છે। ત્યારબાદ ત્રીજું બિટ્સ। બાઇનરી ડિજિટ 0 અને 1 નો સમાવેશ બીટમાં થાય છે। ત્યારબાદ આવે છે બાઇટ। બાઇટ એટલે તો કે 8 બિટ્સના સમૂહને બાઇટ કહે છે। 8 બિટ્સના સમૂહને બાઇટ કહે છે। ત્યારબાદ પાંચમી રોમ। રોમ એટલે તો કે રીડ ઓનલી મેમરી। તે શું કામ કરશે તો કે તે પ્રોગ્રામનો સંગ્રહ કરશે। જો અહીંયા તે પ્રોગ્રામનો સંગ્રહ કરશે તેમાં ડેટા માત્ર વાંચી શકાય છે। માત્ર વાંચી શકાય જો રીડ ઓનલી એટલે કે રીડ ઓનલી રીડ એટલે વાંચવું ઓનલી એટલે માત્ર વાંચી શકાય છે। ત્યારબાદ પ્રશ્ન 3 જોડકા જોડો। અહીંયા અ વિભાગ આપેલો છે એની સામે બ વિભાગ આપેલો છે। અ વિભાગની સામે જે જવાબ આવતો હોય તે ઉત્તરના ખાનામાં અહીંયા લખવાનો છે। અત્યારે હું શોર્ટમાં ઉત્તર લખું છું તમે આખી લાઈન જે આવતી હોય પાછળ તે લખી લેજો। તો પહેલું છે રેમ। રેમ એટલે તો સી જવાબ આવે છે। રેમમાં શું થશે તો કે અસ્થાયી મેમરી થશે। બીજું છે રોમ તો રોમમાં જવાબ આવશે ઈ। કઈ રીતે કામ કરવું તેની કોમ્પ્યુટરને સૂચના આપતા પ્રોગ્રામનો સંગ્રહ રેમમાં થાય છે। ત્યારબાદ ત્રીજું આવે છે મેમરી। મેમરી શું છે તો કે ડેટા અને પ્રોગ્રામ માહિતીનો સંગ્રહ કરે છે તો આવી રીતે મેમરીને જોડવાની છે। ત્યારબાદ ચોથું એએલયુ। એએલયુ શું કાર્ય કરશે તો કે તર્કના બધા કાર્ય કરશે। એએલયુ છે કેવા કાર્ય કરશે તો કે એ બધા તર્કને રિલેટેડ કાર્ય કરશે। ત્યારબાદ સીયુ ને કહેવાય કંટ્રોલ યુનિટ। તે શું કામ કરશે તો કે પ્રોસેસિંગ અને સંગ્રહના બધા કાર્ય કરશે। તો આ તો આપણું જોડકું એની પાછળના જવાબ આ જગ્યાએ તમારે લખવાના રહેશે। ત્યારબાદ પ્રશ્ન 4 નામ આપો। સીપીયુના 3 ઘટકો। સીપીયુની અંદર 3 જે ઘટકો છે એના નામ આપવાના છે। પહેલું છે કંટ્રોલ યુનિટ, બીજું છે એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ અને ત્રીજું છે મેમરી યુનિટ। બીજો પ્રશ્ન કોમ્પ્યુટરના સંગ્રહ સ્થાનના બે પ્રકારો। એમાં પહેલું છે પ્રાઇમરી મેમરી અને બીજું છે સેકન્ડરી મેમરી। ત્યારબાદ પ્રાઇમરી મેમરીના બે પ્રકારો તો કે રેમ અને રોમ। ત્યારબાદ ચોથું 3 એક્સટર્નલ સ્ટોરેજ માટેના સાધનો। તો એમાં હાર્ડ ડિસ્ક આવે, સીડી આવે, ડીવીડી આવે, હજી લખવું હોય તો પેન ડ્રાઈવ આવે। આ બધું છે એક્સટર્નલ સ્ટોરેજ માટેના સાધનો છે। તો અહીંયા આ પ્રશ્ન પૂરો થાય છે। ત્યારબાદ પાંચમો પ્રશ્ન જોઈએ। નીચેના ઘટકોના કાર્ય એક કે બે વાક્યમાં લખો। એમાં પહેલું છે સીપીયુ। સીપીયુ શું કામ કરે
તો કે સીપીયુ આપેલી સૂચનાઓ મુજબ ઇનપુટ પર પ્રક્રિયા કરીને આઉટપુટ તૈયાર કરે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન આવે છે એએલયુ. એએલયુ નું પૂરું નામ થશે એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ. તે શું કામ કરશે? અહીંયા અલ્પવિરામ આવે. તે ગણિત તથા તર્કના બધા જ કાર્ય કરે છે. એએલયુ શું કરશે? ગણિત અને તર્કના બધા જ કાર્ય કરે છે. ત્યારબાદ ત્રીજું આવે છે કંટ્રોલ યુનિટ. તે શું કામ કરે? તો કે કોમ્પ્યુટરની અંદર થતી ક્રિયાઓનું સંચાલન કંટ્રોલ યુનિટ કરે છે. કંટ્રોલ યુનિટ શું કામ કરશે? કોમ્પ્યુટરની અંદર થતી બધી જ પ્રકારની ક્રિયાઓનું સંચાલન. ત્યારબાદ ચોથો પોઈન્ટ આવે છે મેમરી. બધો જ ડેટા, પ્રોગ્રામ તથા માહિતીનો સંગ્રહ મેમરીમાં થાય છે. એટલે બધા જ પ્રકારની માહિતી જેમાં સેવ થાય છે તે મેમરીમાં થાય છે. ત્યારબાદ આવે છે રોમ. તે પ્રોગ્રામનો સંગ્રહ કરે છે. રોમમાં પ્રોગ્રામ માત્ર વાંચી શકાય છે, તેમાં ફેરફાર કરી શકાતા નથી. રોમનું પૂરું નામ થશે રીડ ઓન્લી મેમરી. તો અહીં આ પ્રશ્ન પૂરો થઈ છે અને આપણું ચેપ્ટર છે પૂરું થઈ છે. અત્યારે આપણે ચેપ્ટર બીજું અને ત્રીજું છે એ કમ્પ્લીટ કર્યું. થેન્ક યુ.